నమస్తే అలీ మిత్రో వాళ్ళ విద్యార్థి ఉదయ్ స్వామినారాయణ వాళ్ళ పోహార్ జోడీని ఆంకు బంద్ కరు అప్పటి మీద ప్రార్థన కరియే లో పోలీస్ ఉన్న భగవాన్ వసుదేవ సుతం దేవం కంస జాను మోరమాదనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు గురు బ్రహ్మా గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః తస్మై శ్రీ గురువే నమః మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ పరస్పర దేవో భవ ఓం శాంతి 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 ચલો બાળકો આંખો ખોલો વિડિયો જુઓ છો ને બધા શું દેખાય છે વિડિયોમાં બોર્ડ દેખાય છે જુઓ બોર્ડ પર શું લખેલું છે ટીચરે આજે કયો વિષય ભણવાનો છે ભાષા ગુજરાતી ભણવાનું છે આપણે જુઓ વિષય ભાષા લખ્યું છે ટીચરે અને આ શું લખેલું છે ઓળખો છો મૂળાક્ષરો હેને શું કહેવાય આને કક્કાના મૂળાક્ષરો ક થી જ સુધી આપણે પાંચ મૂળાક્ષર ભણવાના છે ગઈ વખતે આપણે ભણ્યા હતા ને ગુજરાતી વિષયમાં એક ફરીથી આપણે ભણવાના છે પાછી પાછી આવડી જાય ત્યાં સુધી આપણે એનો એ પાછળ જ પરિચય લેવાનો છે પછી આપણે આપણે ચલાવવાનું છે અને શું કહેવાય ક કમળનો ક ખ ખટારાનો ખ ગ ગણપતિનો ગ ગ ઘરનો ઘ ચ ચકલીનો ચ હવે જુઓ ટીચરે અહીંયા શું કર્યું છે ચિત્રો દોર્યા છે ગઈ વખતે ટીચરે આ બાજુ હતા આપણે એ ચિત્રો દોર્યા હતા આ વિડીયોમાં ટીચરે બીજા વધારે ચિત્રો દોર્યા હતા હે દોર્યા છે હે તો જુઓ આ શું લખ્યું છે ક આપણે અહીંયા શીખ્યા ને એવો કમળનો ક પછી આ એનો એ છે ખટારાનો ખ ગણપતિનો ગ ઘરનો ઘ અને ચકલીનો ચ આપણે એ રીતે આપણે બીજા ચિત્રો દ્વારા ઓળખવાની છે એની એટલે એના નામ આપણે બોલવાના છે જુદા જુદા ચિત્રોના તો જુઓ અહીંયા ક લખ્યું છે તો આ ચિત્ર શું છે કયું ચિત્ર છે કમળનો ચિત્ર છે અને આ કપનું ચિત્ર છે બેયમાં ક બોલાય છે ને પહેલા ક કપનો ક અને ક કમળનો ક એ રીતે પછી ક થી ઘણું બધું બોલાય છે આપણે કલમનો ક કળશનો ક કબૂતરનો ક ઘણું બધું આપણે બોલીએ છીએ એવી રીતે ઓળખવાનું છે આ ખ ખલનો ખ છે આ ખલનું ચિત્ર છે ગઈ વખતે સમજાવ્યું ને ટીચરે હા તો ખ ખલનો ખ અને આ ખડીઓ છે સાઈનો ખ ખડિયાનો ખ છે આ પછી આ ચિત્ર ઓળખો છો તમે તેનું ચિત્ર છે ગણપતિ દાદાનું હે ને ગ ગણપતિનો ગ અને ગ ગઢનો ગ આ ગ ગ ગઢ છે આપણને ટીચરે ગઈ વખતે પણ સમજાવ્યું હવે આ ચિત્ર શેનું છે ઘરનું એ તો તમે ઓળખો જ છો આપણે બધા ઘરમાં રહીએ છીએ ને ગ ઘરનો ગ અને આ ઓળખો છો ઘડિયાળ ગ ઘડિયાળનો ગ એવી રીતે ગ ઘંટડીનો ગ ઘંટડીનો ગ હે ને હવે આ શું છે ચ ચ ચકરડીનો ચ ચકરડી ઓળખો છો રમવાની હે ને હા ચ ચકરડીનો ચ અને આ ઓળખતા નહીં હોય તમે શું છે ચમર છે ભગવાનને આમ પેલું પવન નાખે ને તમે જોયું છે મંદિરમાં એ ચ ચમરનું ચિત્ર એટલે ચમરનો ચ ચ ચમરનો ચ ચ ચકરડીનો ચ હવે ફરીથી આપણે જોઈએ ક કપનો ક ક કમળનો ક ખ ખલનો ખ ખ ખડિયાનો ખ ગ ગણપતિનો ગ ગ ગઢનો ગ ઘ ઘડિયાળનો ગ ઘ ઘરનો ઘ અને ચ ચકડીનો ચ ચ ચમરનો ચ એવી રીતે આ ટીચરે તમને સમજાવ્યું ને કબૂતરનો ક કળશનો ક કલમનો ક એવી રીતે આ ખ ખટારાનો બોલા
પછી ગગરોડી નો ગગડેડા નો ગગંટડી નો ચા ચબડોળ નો ચો એવા જુદા જુદા ઘણા બધા ચિત્રો આવે છે એ રીતે તમારે બોલવાનું છે અને ચિત્રો જોઈને ઓળખવાના છે મૂળાક્ષરો હવે આપણે અહીંયા ગઈ વખતે સરખા મૂળાક્ષર જોડવાના છે તો ગઈ વખતે ટીચરે કેમ લખ્યા હતા ઊભી લાઈનમાં લખ્યા હતા તમે હોમવર્ક કર્યું છે એવું મમ્મીએ કરાવ્યું હશે તમને કયા પીરિયડમાં આપણે ઊભા મૂળાક્ષરો લખ્યા હતા હવે આપણે આડા મૂળાક્ષર જોડવાના છે તો કઈ રીતે ટીચરે શીખવાડ્યું આ લાઈનમાં એક સળંગ લખેલા છે અને આ લાઈનમાં આડા આડા લખેલા છે આમાંથી આપણે શોધવાના છે આના જેવા મૂળાક્ષરો આ શું લખ્યું છે ક કમળનો ક તો હવે નીચેની લાઈનમાંથી આપણે શોધવાનું છે તો જોવાનું આમ જોતું જવાનું આ છે આના જેવો કમળનો ક નથી આ નથી આ કમળનો ક છે તો અહીંયા ટપકાએથી આ ટપકા સુધી આપણે સીધી લીટી કરી દઈશું જોડાઈ ગયું ને હવે આ ખ ખટારાનો ખ છે તો હવે ફરી અહીંયાથી શોધવાનું અહીંયા છે ને આના જેવો ખટારાનો ખ તો આ જોડી દેવાનું હવે ગ ગણપતિનો ગ અહીંયા ગણપતિનો ગ છે જોડાઈ ગયું હવે આપણે અહીંયાથી જોતું જવાનું બાકી હોય ને પણ જેને એક વાર જોડાયેલું હોય એને બીજી વાર નથી જોડવાનું આપણે તો આવો ઘરનો ગ ક્યાં છે આ બે બાકી રહ્યા એટલે આપણે અહીંયા જોવાનું આ છે ઘરનો ગ તો આમ લીટી કરવાની અને આ ચકરીનો ચ છે જોડાયું જો એક જ લીટી કરીને જોડવાનું તમે આટલું ગંદી નથી કરતા ને ને એક જ વાર લીટી કરવાની એના ઉપર લીટા પડવાના નહીં વધારે તો નહીં કરવાનું નોટ ગંદી થાય એમ તો ક ને ર સાથે ખ ને ખ સાથે આ ગ ને ગ સાથે ઘ ઘ સાથે અને ચ ચ સાથે એમ જોડ્યું આપણે હવે શું કરવાનું છે આપણે ગણપતિનો ગ ઘૂંટવાનો છે ગઈ વખતે ઘૂંટ્યો તો તમે જાડો કર્યો તો કર્યો જશે ને મમ્મીએ લખીને આપ્યો તો ને આમ ગણપતિનો ગ પછી આ ભૂલવાનું નહીં એકવાર આપણે અડધું ગોળ ઘૂંટવાનું અને પછી પાછળ દાદાની લાકડી પણ ઘૂંટી દેવાની સાથે સાથે આપણે એકને એક ઘૂંટીને એકને એક ઘૂંટી ચાલુ કરીએ પછી આ ઘૂંટવાનું એવું નહીં કરવાનું સાથે સાથે જ આપણે ઘૂંટવાનું તો જ ગણપતિનો ગ કહેવાય ગાડી પાટે પાટે ચાલે એમ આપણે પેન્સિલ ઉપાડ્યા વિના અડધું ગોળ કરી દેવાનું પછી પેન્સિલ ઉપાડીને દાદાની લાકડી ઘૂંટી દેવાની તો આને શું કહેવાય ગણપતિનો ક બોલતું જવાનું અને ઘૂંટતું જવાનું પછી ઘૂંટીએ ત્યારે આપણે ભેગું નહીં કરી દેવાનું થોડીક જગ્યા રાખવાની અડધા ગોળ અને દાદાની લાકડીની વચ્ચે થોડી જગ્યા રાખવાની એટલે એ ગણપતિનો ગ થઈ જાય આ રીતે જાડો કરજો મમ્મી તમને લખીને આપે ને નોટબુકના પાનામાં તો તમારે સરસ ઘૂંટવાનો છે મમ્મી બે લખીને આપે તો બે ઘૂંટી દેજો હા સરસ મોટો ગ નોટના પાનામાં ઘૂંટજો પછી આ હોમવર્ક કરજો હે ને મમ્મી તમને સરખા મૂળાક્ષર જોડીને લખીને આપશે સૂચના લખીને આપશે આ રીતે અમે હોમવર્ક લખી તારીખ લખી અને હોમવર્ક કરવાનું છે મમ્મીને યાદ કરાવવાનું હા એ ડબલ્યુ અને તારીખ લખવાનું પછી સૂચના પણ લખે મમ્મી આપણે જોવાનું અને તમારે તો ખાલી જોડવાનું છે મમ્મી મૂળાક્ષર લખી આપે ને અને આ ગણપતિનો ગ લખીને આપશે એ ઘૂંટવાનું છે ને આ તમારે ઓળખવાનું છે અત્યારે ચિત્રો મમ્મી નહીં દોરીને આપણે તમારે ખાલી તમને મમ્મી ઓળખાવશે તો મમ્મીને હેરાન કર્યા વિના સરસ રમતા રમતા હસતા હસતા ઉંમર કરજો અને ભણજો સરસ બાય.